આજે આપણા માનવ જીવનમાં સમજવાની મુખ્ય મહત્વની વાત છે, જેને સમજવા માટે ભારત દેશમાં અનેક પ્રકારના પ્રોગ્રામો થાય છે. પણ ગીતા, વેદ અને ઉપનિષદોના આધારે જે ઋષિમુનિઓએ સમજાયું કે માનવ જીવનમાં ઈશ્વરના દર્શનનું મહત્વ માનવ ક્યારે દેશે. આજે આપણે જોઈએ છીએ કે એક આંધ્રપ્રદેશના સંત થયા, જે વેમન સંત હતા. તે તેલુગી ભાષામાં સમજાવે છે. જેવી રીતે આપણા ગુજરાતમાં અખા ભગતે ચાપકા મારીને કહ્યું, એવી જ રીતે એમણે હર માનવને, જનતાને જગાડવા માટે, આધ્યાત્મિક જાગૃતિ માટે થઈને એમણે બી એવા ચાપકા કહ્યા છે. અને તેમણે કહ્યું કે માનવ પોતાના જીવનમાં જેવી રીતે મહત્વ નથી આપતો, એનું કારણ શું છે કે હર હંમેશ કિચડમાં, કાદવમાં વસવાવાળો ભૂંડ, એક સુવર, એને એટલું પ્રિય લાગે છે, એને સમજણ નહીં, મહત્વ નથી ગુલાબજળનું પાણીને. ગુલાબજળના પાણીને એનું મહત્વ ન સમજી શકે. એવી જ રીતે એક કૂતરો, તમને બી ખબર હશે, તમારું બી ચપ્પલ ક્યારેક કૂતરો લઈ ગયો હશે. એને ચામડું ચબાવવું એટલું ગમે, ચાવી ચાવીને એ એટલો બધો મશગુલ થઈ જાય કે તમે એને છોડાવવા માંગો, ચપ્પલ લેવા માંગો ને તો એ તમને આંખોથી ઘૂરે છે, ગુસ્સો કરે, અને એ છોડવા તૈયાર નથી. એટલે વેમન સંત કહે છે કે કૂતરાની શું ખબર, એટલી તાકાત અગર શેરડીમાં નાખે ને તો એનો રસ પીને મજા માણી શકે કૂતરો, પણ એને ચામડાની ખબર છે, એને શેરડીના રસની મજા નથી ખબર. એમ જ આજે સંસારના દરેક મારા ભાઈઓ તથા બહેનો, આપણા જીવનનો રસ જે શેરડીનો છે, જે ગુલાબજળની વેલ્યુ છે, એ આપણે નથી સમજતા. અને સંસારમાં અજ્ઞાનતાના કારણે હરેક વ્યક્તિ પોતાની સુખ સુવિધાઓ માટે અજ્ઞાનના કારણે બીજો બધી સાધના કર્મકાંડ કરશે. પણ જે રસ્તા પર ઋષિમુનિઓ ચાલ્યા, ધર્મ ગ્રંથો મેં સ્વયં અવતારો લઈને ભગવાને જે સંદેશ આપ્યો કે માનવ એક એવો પ્રાણી છે જે પોતાના હૃદયમાં ભગવાનના દર્શન કરી શકશે, ભગવાનને મેળવવાના છે આપણે. અને એના માટે માનવ જીવનમાં સત્સંગને સમજીને, સત્સંગથી સમય લગાવીને આપણે આપણું જીવનને ભગવાનને મેળવવાનો રસ્તો બતાવ્યો છે. તો ચાલો થોડી વાર માટે હું મારા વિચાર રાખું છું, કારણ કે આપણે આજે પ્રોબ્લેમો બહુ બધા સમજાવીએ. મારા ઘરવાળી નથી માનતી, મારા પતિ ના પાડે, મારે સાસુ સસુર આમ તેમ વગેરે. તમને વધારે ખબર, વધારે એના પર નથી કહેવા માંગતી, પણ એનો ઉપાય બી એ બતાવ્યો છે કે જેવી રીતે એકવાર બ્રહ્મપુત્ર નદી જે છે એ વચ્ચે એટલું વરસાદમાં બાઢ જ આવે, હર વર્ષ એમાં બાઢ આવે. તો એ બાઢનું અતિશય પૂર જઈ રહ્યું હતું પાણીનું, અને એમાં એક સમય એવું બન્યું કે એક સાપ બી બાઢમાં, પૂરમાં તણાઈ રહ્યો હતો, અને એમાં એ બી કિનારો શોધતો હતો. એમાં એક લાકડું મળી ગયું, જેના સહારે એક લાકડાના કિનારે સાપ આવીને બેસી ગયો. અને થોડી વારમાં એ જ પૂરમાં એક નેવલા, મતલબ નોળિયો આવી ગયો. એ પણ બીજી બાજુ લાકડીના સહારા પણ એ પણ ચડી ગયો. તમને ખબર છે ભાઈઓ બહેનો કે બંને ઓપોઝિટ છે, એકબીજાના દુશ્મન છે, વિરોધી છે. ક્યારે પણ એ લોકો હડકા રહે નહીં લડ્યા વગર, એકબીજાનો પ્રાણ લેવા સુધીનો એ લોકોનો એમનો વ્યવહારની ખબર છે. એમ જ સજ્જનો કે એ બંને જણા સંયમતાથી લાકડા ઉપર, પૂર છે, ખબર છે કે આંધી છે, અને આવા બાઢમાં એ ચૂપચાપ સંયમતાથી બેસીને કિનારે ગોતવા લાગ્યા. ત્યાં સુધી બધા વિરોધી હોવા છતાં પણ એ નદી પાર કરી દીધી, પૂરને પાર કરી દીધું. સજ્જનો, એવી જ રીતે કહે છે કે આપણે માનવ જીવન મેળવા પછી કહે છે કે ઘરમાં ચાહે કોઈ બી પરિસ્થિતિ હોય, કોઈ બી વ્યવહારમાં અનબન હોય, કે એકબીજાથી વિરોધી હોય, એકને ભક્તિ કરવી ગમે, એકને ધ્યાનમાં ગમે, એકને સંતો ગમે, સત્સંગ ગમે, સેવા ગમે, બધું જ પ્રકારનું એને પોતાના મનમાં સંતોષ થાય એવું બધું કરવા ગમે. પણ ઘરમાં બીજા એવા ઘણા છે જેને નથી ગમતું. કોઈને પત્ની કરે તો કોઈને પતિ નથી કરતા, અને પતિ નથી કરતા તો કોઈની પત્ની નથી કરતી. આવા અનેક ઘરની અંદર વ્યવહારોમાં સાપ, યાદ રાખજો, નોળિયા જેવું છે. પણ છતાં પણ આપણા જીવનનો લક્ષ્ય છે કે સંયમતાથી આપણે આ જીવન મેળવ્યા પછી ભાવ પાર ઉતરવું. એ જ આપણા જીવનમાં સંદેશ મળે છે સાપ અને નોળિયા વડે. એમ કહે છે કે જ્યારે આવું જીવન મનુષ્યનું મળ્યું અને ભવપાર ઉતરવું છે, તો આપણે ઈશ્વરને પામવા માટેનો આવો અવસર માનવ જીવનનો એને ના ખોશો.
અને સંયમતાથી પાર ઉતરવું હોય તો ચાલો આપણા જીવનમાં ઈશ્વરની પ્રાપ્તિ કેવી રીતે થાય, ભગવાન ક્યાં છે, ભગવાનને આપણે કેવી રીતે જોઈ શકીએ, અને આ જીવનમાં ના થતા હોત ઈશ્વરના દર્શન તો કહી દો ગીતા, રામાયણ, ઉપનિષદ ગલત છે, ખોટા છે. કોઈ ના કહી શકે. અનેક ધર્મ ગ્રંથ છે, એમાં એક જ વાત સમજાવે છે. તો ચાલો ઈશ્વરના દર્શન માટેનો પહેલા વિશ્વાસ, જિજ્ઞાસા જગાવો. કારણ કે આપણને બધાને ખબર છે કે ભગવાન આપણને ક્યાં મળશે. આપણે કર્મકાંડોમાં કહીએ, વ્રત કરવું, જપ કરવું, તપ કરવું, યજ્ઞ કરવું, હવન કરવું, દાન કરવું, પુણ્ય કરવું, પગપાળા ચાલવું, અનેક પ્રકારના છે. પણ એ બધું કરવા છતાં ઈશ્વરના પ્રાપ્તિ આપણને ત્યાં જવાથી નથી મળતી. હૃદયમાં ભગવાન છે તો ત્યાં કેવી રીતે મળે? મને એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે ભગવાનના દર્શન તો કરવા જ હોય, પણ ભગવાન કઈ આમ રસ્તામાં છે જે મળી જાય, તો પછી જે પ્રમાણે રસ્તો લખ્યો છે એ પ્રમાણે ચાલો ને. મેં તો એટલું જ કહ્યું, કેમ કે શાસ્ત્રોમાં તો બધું જ લખ્યું છે કે ભગવાનના દર્શન મીરાબાઈએ કર્યા, અને મીરાબાઈએ આપણને બધાને કહ્યું કે ઘૂંઘટ કે પટ ખોલ રે તુહે પિયા મિલેંગે. એણે કીધું અજ્ઞાનતાના આંખની ઉપર ભ્રમનો પડદો છે, એને હટાવો તો ઘટમાં જ મારો સાવર્ય છે. અને એટલે તો મીરાબાઈએ કીધું કે સબકે પિયા પરદેશ વસત હે, લિક લિક ભેજે પાતી, મેરે પિયા મેરે હૃદય બસત હે, ના કછું આતી ન જાતી. મીરાબાઈએ બહુ સરસ સમજાવ્યું કે હૃદયમાં ભગવાન છે, અને એ જ વાત માટે બધાએ કીધું કે ઘટ મેં હે સુજે નહીં, નાનત એસી જિંદ, તુલસી આ સંસાર કો ભયા મોતિયા બિંદ. કે ભગવાન ઘટમાં જ છે, પણ આપણને મોતિયો આવે ને તો આ આંખેથી બી દુનિયા બી દેખાતું બંધ થઈ જાય છે. તો એના માટે ડોક્ટર પાસે જઈને મોતિયાનું ઓપરેશન કરાવીએ છીએ, અને મોતિયો નીકળે તો આપણે બધાને આંખમાંથી બધું સારું દેખાવા માંડે. એમ જ જ્ઞાની સંતો કહે છે કે આપણને ઈશ્વર ઘટમાં છે, પણ એને જોવા માટેનું આપણી પાસે પણ અજ્ઞાનતાનો મોતિયો છે, જેના કારણે હૃદયમાં હોવા છતાં પણ ભગવાનના દર્શન નથી થતા. એટલે સંતો કહે છે કે પાણી મેં મીન પ્યાસી, મુજે સુનસુન આવે હાંસી. બાળકોની એક કવિતા હતી હતી કે માછલી જલની રાણી છે, એના જીવન જ પાણી છે, એવું માછલી પાણીમાં જીવે અને મરે, પણ છતાં પણ માછલીને પાણીમાં હોવા છતાં પણ એ પ્યાસી રહી જાય છે. એવી જ રીતે આપણી દશા નથી. તમને હજી વિશ્વાસ નહીં હોય તો ચલો એક વાત પૂછું, ધ્યાનથી જવાબ આપજો. એકવાર એક ભાઈ બસ સ્ટેન્ડમાં ઊભા હતા. એમણે બીજા ભાઈની પાસે જઈને પૂછ્યું કે ભાઈ, હમણાં જે બસ ગઈ એ બસનો ડ્રાઈવર ક્યાં છે? તો શું જવાબ આવશે આમાં? સ્વાભાવિક છે ભાઈઓ બહેનો કે બસ જ્યારે ગઈ છે તો એમાં ડ્રાઈવર હોય તો બસ ગઈ. અગર ડ્રાઈવર બસમાં ન હોય તો બસ ક્યાંથી લઈ જાય? આપણા દરેકની આવો જ સવાલ છે. આપણે બધાને ખબર છે કે પરમાત્મા હૃદયમાં છે, પણ આપણે મંદિરમાં જઈને પૂછીએ છીએ, તીર્થોમાં જઈને પૂછીએ છીએ કે ભગવાનના દર્શન ક્યારે થશે, ક્યાં થશે, કેમ થશે. પણ જ્યાં ઈશ્વર આપણા હૃદયમાં બેઠા છે ત્યારે તો હું બોલી શકું, તમે સાંભળી શકો છો. આપણા હૃદયમાં જ આપણે નથી જોતા. જેમ આપણે બીચ ઉપર જઈએ, કાપડ બીચ કેરળાનું છે, બીચનું તમને અનેક જગ્યાએ છે, આપણે ગુજરાતમાં બી બીચ, સમુદ્રના કિનારે ઉપર બધા ફરવા જતા હોઈએ છીએ. જ્યારે સમુદ્રને જોઈએ ને આપણે, ત્યારે આપણને મનમાં એક વિચાર આવે, દૂર સુધી નજર નાખ્યા પછી એમ થાય કે અરે આ તો પાણી જ પાણી છે. અને પાણીને જોતા એમ થાય કે અરે આ આટલું બધું પાણી છે તો એનો કિનારો ક્યાં હશે? બસ આ જ એક સવાલ થઈને આપણે પાછા આવતા જઈએ છીએ. પણ હકીકતમાં તમે વિચારશો કે આપણે ઊભા ક્યાં છે? જ્યારે બીચની મજા લઈએ છીએ, પણ આપણે જે જગ્યાએ કિનારે જ ઊભા હોઈએ તો એ પાણીને જોઈને વિચાર આવે કે આનો કિનારો ક્યાં છે. સજ્જનો, જે કિનારો પર આપણે હોઈએ એ જ આપણે નથી જોતા અને નથી મજા લેતા, અને પ્રશ્ન કરીને આવતા રહીએ છીએ. બસ કથાઓમાં જઈએ, સત્સંગોમાં જઈએ, સંતોની પાસે જઈએ, પણ તમારો સવાલ એકને એક જ રહે છે. એટલે સંતો આપણને એ સમજાવે છે કે જ્યારે તમે આશ્રમ સુધી આવો છો, સંતો પાસે બેસો, સત્સંગ સાંભળો છો, તો આપણી અંદર ભગવાન છે એટલે તો અહીંયા સુધી આવી શક્યા. હું બોલી શકું છું એના જ કારણે બોલાય છે. એટલે આપણા હૃદયમાં ભગવાનના માટે સંતો કીધું કે ઘટ મેં હૈ સુજે નહીં, નાનત એસી જિંદ. કે આવી જિંદગીમાં નાનત છે કે પરમાત્માને નથી જોઈ શકતા. એટલે સાધુ સંત આપણને વારે વારે યાદ અપાવે છે. એટલે મરાઠીમાં તુકડોજી સંત થઈ ગયા. તેઓ મહાન સંત હતા અને બધાને મરાઠીમાં સંદેશો આપ્યો કે ઇકડે તિકડે શોધિત કારે, फिर सी वेर्या पड़ी, बसे तो देव तुझा अंतरी, बसे तो देव तुझा अंतरी.
મરાઠીમાં તુકડોજી સંત કહે છે કે અહીંયા તઅહીંયા શું કામ ભટકે છે, તારી જ અંદર ભગવાન છે, એને તું ક્યારે મળશે. જેવી રીતે મહારાષ્ટ્રમાં એક મોટા સંત થઈ ગયા, એનું નામ હતું સાવતા. સાવતા માળી હતા. તેઓ બહુ મહાન સંત હતા. એ લોકો ખેતીવાડી અને ખેતરનું બધું કામોમાં વ્યસ્ત રહેતા હતા. પણ એમાં અનેક પ્રકારની પંઢરપુરમાં ભક્તોની ભીડથી યાત્રા કરીને દર્શન કરવા જતા. તો સાવતા માળીને ખેતરનું કામમાં બહુ જ બિઝી રહેતા, અનેકો લોકોની એ સેવા બી કરતા. પણ લોકો કહેતા કે સાવતા તું બી ચાલ ને ભગવાન વિઠ્ઠલના દર્શન કરવા પંઢરપુર. તો ભગવાનના દર્શન માટે એમને ટાઈમ નહોતો, એટલે એમ જ કહેતા તમારું તો ઘર અને મારું ખેતર ભલું, મારે તો આ જ પંઢરપુર છે અને મારા માટે તો આ જ સેવા કાર્ય છે, એટલે તમે જાઓ મારા વટી દર્શન કરજો, પણ મને ટાઈમ નથી. બધાને આવી જ રીતે જોવા બી મળતું અને ક્યારે જતા પણ નહીં, પણ એનો ભાવ શુદ્ધ હતો. એટલે સાવતા હર હંમેશ કામથી બધાને કહેતા. પણ લોકો જે જતા ને એમની વાત સાંભળીને કહેતા હતા કે સાવતા તો હાવ નાસ્તિક છે. કોઈ એમ કહેતા કે એને કામ જ વધારે પ્રિય છે, કોઈ એમ કહેતા અલગ અલગ પ્રકારથી એ બધાની રીતે બધા યાત્રા જવાવાળા એને કંઈ ને કંઈ બોલીને જતા હતા. એવી રીતે એમના પત્ની અને બેટી પણ સાવતા માળીના વિચારોથી ચાલતા. ઘરમાં જ મથુરા ને કાશી સમજી અને ભગવાનની ભક્તિ કરતા કરતા ખેતીવાડી કરતા. એકવાર એક સંઘ જઈ રહ્યો હતો, તેમની સાથે સાથે અનેક લોકો જઈ રહ્યા હતા. બાલિકાએ ખેતરમાં નવા મૂળા અને ગાજર આવ્યા હતા. એટલે એણે કહ્યું કે પિતાજી આ લોકો બધા જ સંઘમાં જઈ રહ્યા છે, કેમને મારે ગાજર અને મૂળો ભગવાનને ખવડાવવા માટે મોકલવો છે, હું આપું? તો સાવતા કહે છે કે હા બેટી, તારી ઈચ્છા હોય તો ભગવાન વિઠ્ઠલ જરૂર ભોગ લગાવશે, લઈ જા. તો એણે ખેતરમાંથી તાજા તોડી ધોઈ અને ફર્સ્ટ ક્લાસ ભગવાનના માટે ભાવથી એક સંઘ જઈ રહ્યો હતો એની પાસે જઈને કહ્યું કે ભગવાન વિઠ્ઠલના જ્યારે તમે દર્શન કરો તો મારા તરફથી આ ગાજરને મૂળો આપી દેજો. બાલ અવસ્થાની બાલિકાએ ભાવ અને પ્રેમથી એમને આપ્યા મૂળા, પણ સંઘવાળાએ કીધું ચલ હટ, તારા મૂળા ગાજર હું કઈ લઈ જવાનો નથી અને અમે એના માટે જઈએ છીએ. તમારા મૂળા ભાજી તારે ખવડાવાય તો તું ખવડાવજે, પણ હું ના લઈ જાઉં. એવી રીતે અનેક લોકોને વાત કરી પણ કોઈ નહીં લઈ ગયા. અને અંતે ત્યાંના મહાન ભક્તો જે યાત્રામાં જવાવાળા હતા એમને નામદેવજી, સંત માઉલી, એ લોકો પણ ત્યાં યાત્રામાં જવા લાગ્યા. અને જે લોકોએ મૂળા ભાજી ના લીધા, ગાજર ના લીધું, એઓ ત્યાં ગયા ખરા અને વિઠ્ઠલ ભગવાનના ઘંટો સુધી કલાકો સુધી દર્શનની લાઈનમાં રહ્યા. અને જ્યારે ભગવાનની પાસે પહોંચ્યા તો એમને ભગવાન વિઠ્ઠલના દર્શન જ ના થયા. અને બધા બહાર આવીને એકે પૂછ્યું કે તને દર્શન થયા? તે કે ના, મને નથી દર્શન થયા. તને થયા? તે કે ના, મને નથી થયા. તો એ લોકો દુઃખી થઈ ગયા કે આપણા બધા સંઘવાળાને દર્શન નહીં થયા. તો સંત જે હતા નામદેવજી, એમની પાસે જઈને વાત રાખી. તો નામદેવજી બહાર નીકળ્યા તો એમને દર્શન ના થયા. અને એવી વિચારે છે ત્યાં આ સંઘ એમને પૂછે કે નામદેવજી, આજે એવું શું કારણ થઈ ગયું જે અમને દર્શન વિઠ્ઠલ ભગવાનના ના થયા? એટલે નામદેવજી કે મને નથી થયા. તો ભગવાન ગયા ક્યાં? એટલામાં સંત માવલી આવે છે. એ પહોંચેલા ભજન ધ્યાનથી આગળ હતા. તેઓ કહેવા લાગ્યા કે આજે ભગવાન મને એવી દર્શન નથી દીધા, પણ મને ભગવાનના ગળાની માળાનો સુગંધ આવે છે. એ આટલા નથી પણ ક્યાંક દૂરથી આવે છે. એ લોકો ગોતતા ગોતતા એ સાવતા માળીના ખેતરમાં પહોંચ્યા અને ત્યાં જોયું તો ક્યાંય ભગવાન ના દેખાય, પણ બાલિકા જે ખેતરમાં બેઠા બેઠા કુવાને પાણીની પાસે બેસીને ભગવાનને ગાજર અને મૂળા આપી રહી હતી અને ભગવાન ભોગ લગાવી રહ્યા હતા. આ બધી ખુશ્બુ સંત માવલીને આવી રહી છે, દેખાતા કોઈને નથી. આમ કરતા કરતા ભગવાનની ખુશ્બુથી યાત્રાનો સંગ ભગવાનને ગોતતા ગોતતા આવી ગયા અને ત્યાં આવીને જોયું પણ દેખાતું નથી. અને બાલિકાની પાસે ભગવાને જોયું કે આ લોકો અહીંયા ગોતતા આવી ગયા, એટલે તરત જ ગાજર મૂળો મૂકી અને ભગવાન વિઠ્ઠલ ભાગ્યા દોડીને સાવતા માળી ઘરમાં માલ ઘાસફૂસ ચડાવી રહ્યા હતા. એમની પાસે આવીને કહે છે, સાવતા તું મને ગલ્લી સંતાડી દે, મને એવી જગ્યાએ છુપાવી દે, સંતાડી દે કે જેથી મને આ લોકો સંઘવાળાને મારે દર્શન નથી દેવા અને એ લોકોને મળવું બી નથી, એટલે તું મને સંતાવાની જગ્યા બતાવ. સાવતા માળીએ કામ છોડીને ભગવાનને પ્રણામ કર્યા અને ભગવાનને દર્શન કરીને કહે છે કે પ્રભુ, આ મારું ઘર તમારા લાયક ક્યાં છે પ્રભુ?
હું ક્યાં તમને આવડા મોટા વિરાટ રૂપની શક્તિને હું જોઈ રહ્યો છું એને હું છુપાવી શકું? મારા હૃદયમાં છુપાઈ જાઓ. મારા મોટું ઘર અને તમારા માટે ઉચિત મારું હૃદય છે પ્રભુ. આપને ઉચિત લાગે તો મારા હૃદયમાં જ છુપાઈ જાઓ. સાવતા માળીએ ભગવાનને આવકાર આપ્યો અને હૃદયમાં ભગવાન સંતાઈ ગયા. વિઠ્ઠલ ભગવાન છુપાઈ ગયા. ખુશ્બુ જ્યારે ઘરમાં આવી એટલે સંત માવલી પણ ઘરમાં આવ્યા. ધીરે ધીરે સંતની પાછળ નામદેવજી આવ્યા અને બધાને પૂછ્યું. જે સાવતા માળી હતા એ તો ભગવાનના ધ્યાનમાં મગ્ન બનીને અનેક પ્રકાશના પ્રકાશોના દર્શન કરી દેદીપ્યમાન રૂપ, જેના માટે શાસ્ત્ર બી કહે છે કે રામ સચિદાનંદ દિનેશા નહીં તહ મોહ નિશાલવલેશા, કે ભગવાનના દર્શનથી જે આનંદ થાય છે એ મોહને, ઈર્ષ્યાને, કપટને અને બધું ભૂલીને જે શ્રદ્ધાવાન વ્યક્તિ છે એ તો પેલા યાદ કરાવો. તમને યાદ આવ્યું? ગુલાબ જલની મજા લે છે, શેરડીના રસની મજા લે છે. એ સાવતા માળી ભગવાનના દર્શન કરીને આનંદ લઈ રહ્યા હતા. અને આ જોઈને ભગવાને આકાશવાણીમાં અવાજ કરીને કહ્યું કે માવલી, આ લોકો દર્શનના લાયક નથી. આ લોકોને હું દર્શન નહીં આપું. મારે નથી દેવા દર્શન. કારણ બધાએ હાથ જોડીને પૂછ્યું. નામદેવજીએ પૂછ્યું, પ્રભુ તમે શા માટે દર્શન નથી દેતા? તો કહેવા લાગ્યા કે જેની અંદર છલ કપટ હોય, જેની અંદર ઈર્ષ્યા હોય, જેને ઊંચ નીચ જાતિ પાતિનો ભેદ હોય, જેને કાળા ગોરા લાગતા હોય અને હર વ્યક્તિ ભણેલો અભણ ગમે એવો હોય, એના દરેક પ્રત્યેના જેની અંદર ઈગો હોય, અભિમાન હોય, એને હું ક્યારેય ના દર્શન આપી શકું. ત્યારે સંત અભંગ ગાઈને ભગવાનને રીઝાવે છે અને ભગવાનને વિરાટ રૂપના દર્શન ભક્તોને આપ્યા. પણ સંઘવાળાને તો દર્શન નાશ થયા. તો ભગવાનને જેને મળવું હોય, શ્રદ્ધાવાન લભ્યતે જ્ઞાનમ. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેની શ્રદ્ધા હોય, પ્રભુને મળવાની જિજ્ઞાસા હોય, એને જ દર્શન થાય છે. અને આજે આપણે સંસારના એક્ટિવિટી વિકાસની જેટલી વધી રહી છે એટલી આધ્યાત્મિકમાં વધવી જોઈએ કે નહીં? અને જો એ પણ વધતી રહે તો બેલેન્સ ભારત દેશનું પણ રહેશે. એટલે અમારો તો એક જ સંદેશ છે ગુરુ મહારાજજીનો, શ્રી સતપાલજી મહારાજજી એ જ કહેવા માંગે છે. અને એ જ કરવા માટે જ્યારે આપણા હૃદયની શ્રદ્ધા વધે, ભગવાન પર જો વિશ્વાસ હોય તો ભગવાનને મેળવવા અને દર્શન કરવા આજ બી સરળ છે. હૃદયની અંદર તો જ્યાં હોય ત્યાં આપણે ભગવાનના દર્શન કરી શકીએ. એટલે છત્તીસગઢી ભાષામાં સમજાયું એક ભજનમાં, એતી ઓતી ચારો કોટી ખોજે તે રામલા. એતી ઓટી ચારો કોટી ખોજે તે રામલા. દ્વારિકાપુરીમાં જઈ હે ખોજે તે રામલા. કીધું કે અહીંયા ત્યાં શું કામ ભગવાનને ગોતો છો? હૃદયમાં ગોતો. ભગવાન તો હૃદયમાં છુપાયેલા છે. અને એ જ માટે કીધું કે આપણે ભગવાનને કેવી રીતે ગોતવાના ને કેવી રીતે નથી ગોતતા. તે કીધું મૃગના ભી કુંડલ બસે, મૃગ ઢૂંઢે બનવાય, ऐसे घट બ્રહ્મ હૈ और દુનિયા જાનત નાય. હરણની નાભીમાં કસ્તુરી હોય છે, પણ હરણની એને જોવા માટે થઈને એ ઘાસમાં ગોતું જંગલમાં ગોત્યા જ કરે. એનો જન્મ બરબાદ થઈ જાય છે, પણ એને મળી નથી શકતું. અને એટલે જ કીધું કે ધ બોડી ઇઝ ટેમ્પલ ઓફ ધ ગોડ, કે આ જ માનવ શરીર જ એક મંદિર છે અને એની જ અંદર ઈશ્વર છે, એની જ અંદર ભગવાન છે. અને એમાં જ ભગવાનના દર્શન માટે આપણને તમામ સંતોએ સમજાયું છે. તો ચાલો, આટલી વાત તો સમજમાં આવી ગઈ હશે. તો હવે ભગવાનના દર્શન જ્યારે હૃદયમાં છે તો આપણે કેવી રીતે કરી શકીએ? તો એના માટે કીધું, તમે બધાને હું જોઈ રહી છું, તમે મને જોઈ રહ્યા છો, પણ જ્યારે આપણો ચહેરો આપણી આંખોથી જોવો હોય તો આપણી આંખ છે છતાંય આપણો ચહેરો આપણને દેખાતો નથી. એમ સંતો કહે છે કે જ્યારે આપણા જ હૃદયમાં પરમાત્મા છે પણ આપણને નથી દેખાતા, આપણા ચહેરાને આપણી આંખથી આપણે નથી જોઈ શકતા, એમ સંતો કહે છે કે આપણા ચહેરાને આપણે કાચથી એ આઈના દર્પણથી જોઈએ છીએ. એમ જ મહાપુરુષો એક દર્પણ જેવા હોય છે, જે મહાપુરુષ આપણને હૃદયમાં લઈ જાય છે. ભગવાનના દર્શન આપણે હૃદયમાં જઈને કરી શકીએ છીએ. અને ગુરુ વગર, કારણ કે તમને ખબર છે લખનૌમાં ભૂલ ભુલૈયો મહેલ છે,
એ મહેલના એક જ જેવા થાંભલા છે અને એક જ જેવું લાગે. તમે અપને આપ જાઓ તો ના જોઈ શકીએ. એક થાંભલાથી નીકળીશું દ્વારથી તો બીજાથી પાછા બહાર નીકળી જઈએ. તો આપણે શું કરીએ? ગાઈડ લઈએ, ભોમિયો લઈએ. તો એ ભોમિયો એવો છે જે અનેક વસ્તુના અટપટા રસ્તામાંથી એ ભૂલભુલૈયા મહેલ બતાવે છે. અને ત્યારે આપણે પૂરા રાજા મહારાજાનો મહેલનો આનંદ લઈએ છીએ. એમ જ સજ્જનો, આપણા હૃદયના પરમાત્માને જવા માટે બહુ ભૂલભુલૈયા માનવ શરીર છે. એમાં જરૂર ભૌમ્ય રૂપી સદગુરુ કરજો. અને સદગુરુ તમને મળે એ ગાઈડ કરે છે, એ આપણને ભૌમ્ય રીતે માર્ગદર્શન આપે છે. અને એમના દ્વારા તમે તમારા હૃદયમાં ભગવાનને દર્શન કરવા ચાહો, જ્યારે ચાહો, જ્યાં ચાહો ત્યાં તમે કરી શકશો. કારણ કે ગુરુ મહારાજજી ભૌમ્ય છે. અને ગુરુ વગર આપણે આ મહેલ, માનવ શરીરનો મહેલમાં ભગવાનના દર્શન ક્યારેય ન કરી શકીએ. તો આવો ભાઈઓ બહેનો, આપણે આ હૃદયમાં પરમાત્માના દર્શન માટેની શ્રેષ્ઠ યોની માનવ જીવનની એને બરબાદ ના કરશો, એને વ્યર્થ ના કરશો. કિચડ કાદવની મજા ના લેશો. ચામડાનું ચબાવવાનું છોડ દો અને આપણે આપણા જીવનમાં ભગવાનને મળવાનો. એટલે નરસિંહ મહેતા ગુજરાતના મહાન જે મહેતા થઈ ગયા, એમણે આપણને કીધું કે મંદિર મંદિર મૂરત તેરી, ફિર ભી ના દેખી સુરત તેરી, દર્શન દો ઘનશ્યામ મોરી અખિયા પ્યાસી રે. ભગવાનના દર્શનની આંખો પ્યાસી હોય, જિજ્ઞાસા હોય તો આવો માનવ ઉત્થાન સેવા સમિતિ દ્વારા આજ હરેક અનેક જનતાને ભેદભાવ ભૂલીને આપણને પરમાત્માના દર્શનનું જ્ઞાન મળી રહ્યું છે. અને એના સંદેશ માટે અમે તમારી સામે છીએ કે તમે જરૂર જ્યારે પણ ભગવાનના દર્શન કરવા હોય તો સંતો અનેક આશ્રમથી એ જ્ઞાનનો સંદેશ આપે છે, દર્શન કરાવે છે. અને માનવ સેવા એ જ છે કે ભટકેલા જીવને જ્ઞાનથી રાહ બતાવી અને આ સંસાર સાગરને પાર ઉતારી દે. કેવી રીતે? સાપ અને નોળિયાની જેમ એમ જ આપણે આપણા જીવનની અંદર ભવપાર ઉતરવાનું છે. ભગવાનના દર્શન વગર આ જીવનો ક્યાંય કિનારો નથી, એ વાત ભૂલશો નહીં. હનુમાનજીએ રામ સભામાં વસ્ત્ર થલ ફાડીને કીધું કે રામ સીતા તો મારા હૃદયમાં છે. અને અનેક પ્રકારના ઉદાહરણો ભગવાનના દર્શન માટે હૃદયમાં જ બતાવ્યું છે. તો આ વાતને ભૂલશો નહીં. આપણે હર હંમેશ ભટકતા રહીએ તો જીવન ક્યારે નષ્ટ થઈ જાય આપણને ખબર નથી. તો ભગવાન કેવી રીતના છે કે ઝાકરમાં ઓસના પાણીમાં પાણી રહે છે પણ દેખાતું નથી, લાકડામાં આગ રહે છે પણ દેખાતી નથી, દૂધમાં શું ઘી રહે છે પણ દેખાતું નથી, મેળવવું પડે છે મંથનથી. બધી જ રીતે આપણને ખબર છે ફૂલોમાં ઇત્ર છે પણ ઇત્ર મળતું નથી, એમ જ એને મેળવવાની વિધિ હોય છે. તો ગુરુ મહારાજજી આપણી અંદર ભગવાનને દર્શન માટે થઈને વિધિ બતાવે છે. અને એ વિધિ તમામ શાસ્ત્રોમાં પ્રૂફ છે. આપણી પાસે ગીતાનું. ભગવાન શ્રી કૃષ્ણ બચપનથી અર્જુનની સાથે હતા પણ ઈશ્વરના દર્શનથી એ વંચિત હતો. મિત્ર દોષ જ કહેતો હતો અર્જુન. ત્યારે ભગવાને કીધું, અર્જુન તું જે મને સમજે છે, મને જુએ છે એ હું નથી. મારું અવિનાશી રૂપ તું ભાવુક અને જિજ્ઞાસુ છે અને તારી વિશેષતા તું કોઈનો દોષ નથી જોતો. એવો માણસ, જિજ્ઞાસુ માણસ બનીને ભગવાનના દર્શન જ કરવા જોઈએ. તો અર્જુને એ ભાવ હતો એટલે ભગવાને અર્જુનને દિવ્ય ચક્ષુ પ્રદાન કર્યું. ન તું મામ શક્ય સે દ્રષ્ટુમ મને નૈવ ચક્ષુષા. અર્જુન, આ બે આંખોથી તું જે મને જુએ છે એ રૂપ મારું નથી. હૃદયની અંદર મને જો, જે અવિનાશી રૂપ છે મારું, ક્યારે નાશ નથી થતું, પહેલા પણ, અત્યારે પણ, પછી પણ એ મારી શક્તિ અવિરલ રહે છે. એને તું મારા દર્શન કર. ત્યારે અર્જુને ભગવાનની પાસેથી દિવ્ય ચક્ષુ લીધું અને દિવ્ય ચક્ષુ દ્વારા ભગવાનના વિરાટ રૂપના દર્શન કરીને સંતુષ્ટ થયો. અને જે એની અંદર ડર હતો, ભય હતો અને બધાને મારવાનો શોક હતો, એ બધું જ ખતમ થઈ ગયું. કારણ કે સર્વ શક્તિ ઈશ્વરની જાણી લીધી. એટલે કીધું કે હર જગહ મૌજૂદ હૈ લેકિન નજર આતા નહીં, યોગ સાધન કે બિના કોઈ ઉસે પાતા નહીં. તો યોગની સાધના અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણએ કરાવી અને એ દર્શન કરી અર્જુન યુદ્ધ માટે તૈયાર થઈ ગયો. એને ધર્મ ગીતા કહેવાય છે. ભાઈઓ બહેનો, એમને વાત નથી. એટલે સંતો બી કહે છે ઉઠો અને આવું ગ્રંથ આપણું અને આપણે એ પ્રમાણે ચાલીએ નહીં તો આપણી દશા કૂતરા જેવી જ છે. પછી ભાઈઓ બહેનો, ગીતામાંથી જ્ઞાન જાણો અને ધ્યાન કરો. ઈશ્વરના દર્શનનો આનંદ લો, રસ લો અને એ
આનંદથી જ આપણું જીવન મહાન બને. આપણને એક જ વાત દરેક શાસ્ત્રોમાં સમજાવી કે ભગવાન જ હૃદયમાં દર્શન ત્રીજી આંખથી તમે જોઈ શકો છો, તમને મળી શકે છે, તો શું કામ ભટકો છો? તો આવો એ જ્ઞાનને મેળવી આપણા જીવનને મહાન બનાવીએ. એ સંદેશ સાથે બધાના જીવનની અંદર શુભકામના સાથે કે તમે ભગવાનને જલ્દી મળો. ધન્યવાદ.